હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ મસાલો ભરવાની ઝંઝટ વગર આખા રીંગણના શાકની રેસીપી। આ શાકને આજે આપણે કુકરમાં બનાવવાના છીએ અને રીંગણને ભરવાની પણ કંઈ ઝંઝટ નથી। તો ચાલો ફટાફટ બની જાય એવું આખા રીંગણનું શાક બનાવવાનું શરૂ કરીએ। આખા રીંગણનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ રીંગણ લીધા છે। આ રીતના જે નાની સાઈઝના આવે એવા રીંગણ લીધા છે। તો આજે આપણે રીંગણને ભરવાની મહેનત કર્યા વગર આખા રીંગણ બનાવવાના છીએ। તો તેના માટે મેં અહીંયા લસણ લીધું છે 10 થી 12 કળી, એની પેસ્ટ બનાવી લઈશું। 2 મરચાં લીધા છે, એની પણ પેસ્ટ બનાવી લઈશું। અને 2 મોટી સાઈઝના ટમેટાં લીધા છે, એની પ્યુરી બનાવી લઈશું। 2 ચમચી સફેદ તલ લીધા છે। 3 મોટી ચમચી શેકેલા શિંગદાણા લીધા છે ફોતરા કાઢીને। જો તમારે શેકેલા ન લેવા હોય તો તમે એમને કાચા પણ લઈ શકો। અને 4 મોટી ચમચી મેં મિક્સ ચવાણું લીધું છે। તો આ ત્રણેયનો ભૂકો કરી લઈશું। તો હવે સૌથી પહેલાં રીંગણને સમારી લઈશું। તો મેં અહીંયા રીંગણને આખા જ ધોઈ લીધા છે। હવે આપણે સમારીને પછી નથી ધોવાના, એટલા માટે રીંગણને આખા જ ધોઈ લેવાના છે। હવે આ રીતે કાપી લઈશું। આપણે રીંગણના ડીટિયા છે કાઢવાના નથી, બહુ વધારે હોય તો અહીં ઉપરથી થોડું કાઢી લઈશું અને આ રીતે કાપી લઈશું। આ રીતે તો આવી રીતે આપણે રીંગણને સમારી લઈશું। રીંગણને સમારી લીધા છે। હવે શાકનો વઘાર કરીશું। આખા રીંગણનું શાક આપણે કુકરમાં બનાવવાના છીએ, તો કુકરમાં 1/4 કપ તેલ એડ કરીશું। તેલ ગરમ થઈ ગયું છે। અડધી ચમચી આખું જીરું એડ કરીશું। 1 ચમચી લસણની પેસ્ટ, 2 ચમચી લીલા મરચાંની પેસ્ટ। ગેસની ફ્લેમ લો રાખીશું અને મિક્સ કરી લઈશું। હવે સમારેલા રીંગણ એડ કરીશું। મિક્સ કરી લઈશું। ગેસની ફ્લેમ લો જ રાખીશું અહીંયા અને રીંગણને તેલમાં ચડવા દઈશું થોડી વાર। હવે લસણવાળું મરચું બનાવી લઈશું। તો તેના માટે મેં અહીંયા 8 કળી લસણ લીધું છે। 1 ચમચી રેગ્યુલર મરચું એડ કરીશું। અડધી ચમચી કશ્મીરી લાલ મરચું। હવે ખાંડીને લસણવાળું મરચું બનાવી લઈશું। લસણવાળું મરચું થઈ ગયું છે, તો શાકમાં મસાલા એડ કરીશું। રીંગણને તેલમાં 5 મિનિટ જેવું થઈ ગયું છે। હવે મસાલા એડ કરીશું। મસાલામાં 2 ચમચી લસણવાળું લાલ મરચું, 1/2 ચમચી હળદર, 1/2 ચમચી ધાણા જીરું પાવડર। મસાલાને મિક્સ કરી લઈશું। અહીંયા તમારે શાક વધારે તીખું કરવું હોય તો થોડું લાલ મરચું વધારે એડ કરી શકો। હવે ટમેટાની પ્યુરી બનાવેલી છે એ એડ કરીશું। તો અહીંયા મોટી સાઈઝના 2 ટમેટાની પ્યુરી બનાવેલી હતી એ એડ કરીશું। થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું। પાંચ મિનિટ જેવું થઈ ગયું છે।
અને મસાલો પાકી ગયો છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે ચવાણું, શીંગ અને તલનો ભૂકો છે એ એડ કરીશું. આનાથી ગ્રેવી છે એકદમ ઘાટી બનશે. હવે મિક્સ કરી લઈશું. અહીં આપણે હળવા હાથે મિક્સ કરવાનું છે એટલે રીંગણ ભાંગી ન જાય. મિક્સ થઈ ગયું છે. હવે 1 કપ જેટલું પાણી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પાણી નાખીને મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ હાઈ કરીને 1 વિસલ થવા દઈશું. આપણે અહીંયા વધારે વાર ચડવા નથી દેવાનું, કેમ કે આ રીંગણ છે એ ફટાફટ ચડી જશે અને એકદમ તાજા છે, એટલા માટે એને ચડતા વાર નહીં લાગે. એટલે આપણે હાઈ ગેસની ફ્લેમ પર 1 જ વિસલ થવા દઈશું. એક વિસલ થઈ ગઈ છે. શાકને જોઈ લઈશું. શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું એકદમ ઘટ્ટ ગ્રેવીવાળું. હવે ઉપરથી ધાણા એડ કરીશું, ઝીણા સમારેલા. તો આપણે અહીંયા કુકરમાં શાક બનાવ્યું છે એટલે ફટાફટ શાક બનીને તૈયાર થઈ ગયું છે અને રીંગણ ભર્યા નથી એટલે ફટાફટ શાક બની ગયું છે.